કચ્છ જિલ્લાના તમામ કાર્યક્રમો બાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શ્રી વિજયભાઈ રૂપાણીના અધ્યક્ષસ્થાને અછત સમિતિની બેઠક મળી હતી. ખાસ કરીને કચ્છ જિલ્લામાં ઘાસચારો અને પાણીની શું પરિસ્થિતિ છે તેમજ સંસ્થાઓ અને વહીવટીતંત્ર શું માંગણી કરી રહ્યું છે તે અંગે તેમણે જરૂરી સૂચનો કર્યા હતા. ખાસ કરીને કચ્છ જિલ્લામાં અછતને અનુલક્ષીને કામગીરીમાં સરકાર કોઈ કચાશ નહીં છોડે અને 15મી ડિસેમ્બરથી કચ્છ જિલ્લામાં ઢોરવાડા શરૂ થઈ જશે તેવી ખાતરી તેમણે આપી હતી. જિલ્લાની અછત અંગેની બહુ લંબાણપૂર્વક વિસ્તૃત મિટિંગ અત્રે પૂરી થઈ છે. તમામ વિભાગના અધિકારીઓ, અછત સમિતિના સભ્યો, ખાસ ગાંધીનગરથી મારી ભેગા મહેસૂલ મંત્રી કૌશિકભાઈ અને મહેસૂલ અગ્રસચિવ પંકજકુમાર પણ અહીં આવ્યા છે. રિલીફ કમિશનર કોઠારી પણ સાથે આવ્યા છે. એ અંગે પણ વિગતવાર મિટિંગ અમે ચર્ચા કરી છે ત્યારે, જેમાં ડેરીના લોકોએ, સરહદ ડેરી જે કચ્છની ડેરી છે, એમને 10,000 એમના સભાસદો એમને 1 એકર માટે 40 કિલોગ્રામ મકાઈનું બિયારણ, એટલે કે લીલા ઘાસચારા માટેનું બિયારણ એ આપવામાં એ લોકો આવશે. લગભગ 16 કરોડ કિલો ઘાસ, લીલો ઘાસ, લીલો ચારો એનું ઉત્પાદન થવાનું છે. અને જે તે ખેડૂતો એ પોતાના ઢોરને પોતે ઉગાડેલું ઘાસ એ એમને ખવડાવશે તો એક એ પણ એક મોટી સમસ્યામાંથી રાહત થઈ છે. અને આજે એ નિર્ણય થયો છે, એ નિર્ણયની હું જાહેરાત કરું છું કે સરહદ ડેરી દ્વારા નિઃશુલ્ક બિયારણ આપવામાં આવશે અને દરેક સભાસદ સંમત થયા છે કે પોતાને ત્યાં ઉગાડશે અને 16 કરોડ કિલો ઘાસ, લીલું ઘાસ, લીલો ચારો મકાઈનો આમાંથી ઊભો થશે અને જે કચ્છના ઢોરો માટે બહુ મોટી રાહત થશે આપને. ત્યાર પછી નવા ઢોરવાળા કચ્છમાં શરૂ કરવા એ અંગે પણ ચર્ચા વિચારણા થઈ છે. ઝડપથી એના નોર્મ્સ, નિયમો એ બનાવવામાં આવશે. ત્યાર પછી જાહેરાત થશે ને પછી અરજીઓ મંગાવવામાં આવશે અને સંસ્થાઓને આ ઢોરવાળા ચલાવવા માટે અમે મંજૂરી આપશું. અને જે રીતે અછતના મેન્યુઅલમાં એની સહાયતા કરવાની હશે એ સહાયતા મુજબ રાજ્ય સરકાર સહાયતા ચૂકવશે. લગભગ ધારણા આવી છે કે 15 ડિસેમ્બરની આસપાસ આપણે આ શરૂ કરી શકશું અને કચ્છમાં પણ ઢોરવાળા ઝડપથી ચાલુ થશે. જે પાંજરાપોળ અને ગૌશાળાને આપવામાં આવે છે એ સબસિડી ઢોરવાળામાં આપવામાં આવશે અને બધી વ્યવસ્થા એ રીતે બનશે. આખી થોડો સમય વધારે થયો છે પણ કોઈ નાણાંની તકલીફ નથી, બધું કામ ઓન ગોઈંગ છે. કોક કામ થોડું પાછળ છે, કોક કામ થોડું આગળ છે, પણ અનેક પ્રકારના કામ ચાલી રહ્યા છે. 175 એકરમાં ચાલી રહ્યું છે એટલે હું એમ માનું છું કે બહુ મોટું કામ છે, પણ એને સ્પીડઅપ થયું છે ને. આપણે ફર્સ્ટ ફેઝ પ્રધાનમંત્રીના હાથે ઉદ્ઘાટન આપણે જાન્યુઆરીમાં કરીશું. હું 100% ખાતરી આપું છું, કચ્છની જનતાને ખાતરી આપું છું કે સરકારે પૂરી વ્યવસ્થાઓ કરી છે. પશુઓને ઘાસ અંત સુધી પીવાના પાણીની વ્યવસ્થા અને રોજીરોટી માટે 150 દિવસ મજૂરી મળે લોકોને, એટલે 5 મહિના મજૂરી મળે, 192 રૂપિયા પર ડે અત્યારે આપણે ચૂકવી છે મનરેગા અંતર્ગત, એ મુજબના કામગીરીમાં ક્યાંય તકલીફ નહીં પડે અને બધી વ્યવસ્થા ફૂલપ્રૂફ. અમે એક એક તાલુકાના એટલે એક એક પ્રાંત અધિકારી જેના ભાગે 2-2 તાલુકા આવતા હોય છે એનું ડિટેલિંગ કરીને આજની મિટિંગમાં સમિતિના સભ્યો વચ્ચે, કે જે સમિતિમાં તમામ ધારાસભ્યો છે, ભાજપનાય છે, કોંગ્રેસનાય પણ છે, જેમાં પાંજરાપોળના પ્રતિનિધિઓ પણ છે અને ગૌશાળાના પ્રતિનિધિઓ છે, બધા સાથે બેસીને આખી ચર્ચા કરી છે અને ખૂબ સારી રીતે ચર્ચાનું નિષ્કર્ષ. પણ આપણે આજે ઓલરેડી 19 નવેમ્બરે બેઠા છીએ. મેં કીધું ને હજી પહેલાં નિયમો ફાઇનલાઇઝ કરશું, અઠવાડિયું એમાં જશે, પછી અમે જાહેરાત આપશું, પછી બધા જે સંસ્થાઓ એપ્લાય કરે
કારણ શું છે, ઢોરવાડામાં લાખો રૂપિયાની સબસિડીઓ આપણે આપવાની હોય છે. કોઈ એવી વસ્તુ ન બની જાય ઉતાવળમાં કે જેથી કરીને પાછળથી કોઈ તમારી જ ફરિયાદો આવશે કે અહીંયા ખોટું થયું છે ને અહીંયા કૌભાંડ છે ને આમાં ગરબડ છે ને ખોટી લઈ જાય સાંભળો. એટલે આપણે એક સિસ્ટમથી જાહેરાતો આવશે, સંસ્થાઓ એપ્લાય કરશે, સ્થળ ઉપર ચેક કરશે કે જે રિક્વાયરમેન્ટ છે મુજબ બધું છે, પછી મંજૂરી આપશું. એટલે 15 મેક્સિમમ કીધી છે મેં, પણ ઝડપથી આપણે કરી દઈએ. અત્યારે બધું કંટ્રોલમાં છે. અમુક લોકો જે બહાર ગયા છે એ ત્યાં પણ સરકારે જે તે જિલ્લાના કલેક્ટરો વ્યવસ્થા કરી છે. અને આપણે જલ્દીમાં જલ્દી તમને કહું, દર વખતે અછત ડિસેમ્બર પછી જ જાહેર થાય છે. આ પહેલી વખત મેં ઓક્ટોબર 1 ચાલુ કર્યું છે, એટલે કચ્છ માટે સ્પેશિયલ કેસમાં. અને આજે પણ કહું, જેટલા તાલુકા જાહેર કર્યા છે 31 ઓક્ટોબર સુધીમાં અમારે રિપોર્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટને મોકલવાનો હોય છે. સેન્ટ્રલ ગવર્મેન્ટમાં 31 ઓક્ટોબર એટલે નવેમ્બરમાં રિપોર્ટ સબમિટ થાય, ત્યાંથી કેન્દ્રની ટીમ આ બધી વસ્તુ અહીંયા નિરીક્ષણ માટે આવે, એપ્રૂવ કરે, પછી અછત. એટલે હંમેશા અછત ડિસેમ્બરમાં જ શરૂ થાય છે, એટલે આપણે ક્યાંય મોડું કરતા નથી, ઉલટાનું વહેલું છે. અને રાજ્ય સરકારે જે ઓક્ટોબર નવેમ્બર 2 એ કેન્દ્રના સરકારના 1 રૂપિયો ને રાજ્ય સરકારે પોતાના ખર્ચે આ અછતમાં કામ કર્યું છે, એટલે આપણે વહેલા છીએ, મોડા નથી. મૂળ વાત એટલી જ હતી કે પુરવઠા નિગમને આપણે કામ સોંપ્યું છે. કામ સોંપવાનું કારણ પણ બહુ સ્પષ્ટ છે, સરકાર કશું છુપાવવા માગતી નથી. ગયે વખતે નાની મોટી જે ફરિયાદો આવી, આ વખતે આપણે કશી પણ વસ્તુમાં ફરિયાદ ઊભી ન થાય, એટલે એક ડિપાર્ટમેન્ટની બદલે 5 ડિપાર્ટમેન્ટોને ભેગા કરીને આપણે કામ કરી રહ્યા છીએ મગફળીની ખરીદીમાં. ગયે વખતે માત્ર સહકારી મંડળી અને નાફેડ ખરીદતું હતું. આ વખતે એ જ નાફેડની ફરિયાદ હતી કે અધિકારીઓ ઓછા છે, બરોબર ચેક થવાનો સમય નથી આપ્યો, આમ છે તેમ છે, બધું ભૂતકાળમાં સ્ટેટમેન્ટો ઓપન છે બધાના. આ વખતે આપણે ફૂલ પ્રૂફ કરવું છે, એટલે પુરવઠા નિગમ, નાફેડ, કલેક્ટરના રેવન્યુ સ્ટાફ સાથે પોલીસ, સીસીટીવી કેમેરા, બધી ખરીદી એપીએમસીમાં જાહેરમાં થાય જેથી મગફળી પણ લોકો જોવે, જે રીતે એનું થઈ હોય જે જે ખેડૂતોનું એ પણ ખુલ્લામાં થાય, એટલે ક્યાંય ગરબડ ન થાય. એટલા માટે આપણે આ રીતનો આજે નિર્ણય કર્યો સરકારે. નાફેડનું કહેવું એમ હતું કે ભૂતકાળમાં જે અમે નોમ્સથી જે કરીએ છીએ એ નોમ્સની બદલે સરકારે આ વખતે થોડા ફેરફારો કર્યા છે, એ ગેરસમજ હતી. આજે ચીફ સેક્રેટરી લેવલે નાફેડના મેનેજિંગ ડાયરેક્ટરને બધી મિટિંગ થઈ છે, સાથે મળીને ખેડૂતના હિત માટે. મેં પણ ગઈકાલે અનુરોધ કર્યો હતો કે ખેડૂતના હિત માટે નાફેડના મિત્રો પણ સહકાર આપે. આજે સહકાર આપ્યો છે, બધા સંમત થયા છે અને બધા સાથે મળીને આ કરી દીધું. એટલે મહારાષ્ટ્ર સરકારનો પણ જે પહેલાં તો કેબિનેટે પ્રિન્સિપલ નિર્ણય લીધો છે, ત્યાં હજી એક્ઝેક્ટ શું કેવી રીતને છે એ હવે જાહેરાત કરશે. અમે લોકોએ આખી વિગત મગાવી છે. પહેલાં તો મરાઠાઓને અનામત એ અંગેનો જે સર્વેનો રિપોર્ટ છે એમાં શું છે, શું નહીં, કેવી રીતનું આપ્યું છે એનો મગાવ્યો છે, અભ્યાસ કરી અને પછી આગળ ચોક્કસ જોશું. વિપક્ષના લોકોનો જનમત ગુમાવી બેઠા છે. 22 વર્ષથી પ્રજાએ એમને સત્તાથી દૂર રાખ્યા છે. સત્તા માટેના એમના વલખાઓ અમે સમજીએ છીએ, જેમ માછલી પાણી વગર તરફથી હોય એવી એમની સ્થિતિ છે. માટે વારંવાર મોદીના રાજીનામા અને રૂપાણીના રાજીનામા ને આ બધું કરે છે. સ્વાભાવિક છે કે સત્તાથી દૂર છે માટે હવે રહી શકતા નથી, માટે રાજીનામાની વાતો બધી ચાલે છે. મેં આખા ગુજરાતમાં આપણે અંતે આ અછતની કામગીરી, દુષ્કાળ ક્યાં વર્ષ કેટલા વખત સુધી ઝીલવું છે એનું પણ કંઈક નિર્ણય તો કરવો પડશે ને કોઈક દિવસ. અને હવે તો દુનિયા આખાની ટેકનોલોજીઓ બધે ઉપલબ્ધ છે અને આપણી પાસે આવડો મોટો દરિયા કિનારો હોય. કહેવાય છે ભાઈ, વરસાદ ઓછો એ પડે ને ન પણ પડે, નર્મદામાં ક્યારેક ભરાય ને ન પણ ભરાય તો શું, દરિયો કોઈથી ખૂટતો નથી. એ કહેવત છે કે દરિયાનું પાણી કદી ખૂટે નહીં. અને એટલા માટે આ અવડો મોટો 1600 કિલોમીટરનો દરિયો
આપણી પાસે ઉપલબ્ધ છે, ત્યારે દરિયાના ખારા પાણીને મીઠું કરીને આપણે વાપરવું. આનું એક પ્લાન્ટ એનું ટેન્ડર થઈ ગયા, એજન્સી સાથે એગ્રીમેન્ટ પણ થઈ ગયા, જોડિયા ખાતે કામ શરૂ થઈ રહ્યું છે. દરરોજનું 10 કરોડ લીટર પાણી, ખારું પાણી મીઠું કરીને આપશે. સરકારે પૈસા એના, ટેકનોલોજી એનું, બધું એનું. સરકારે વોટર પરચેસ એગ્રીમેન્ટનું ટેન્ડર બહાર પાડેલું અને આપણે 25 વર્ષ સુધી એનું પાણી ખરીદશું એ પ્રકારના એગ્રીમેન્ટ કર્યા છે. આવા જ બીજા આપણે દહેજમાં કન્સલ્ટન્ટનો રિપોર્ટ ફાઇનલ સ્ટેજે છે, ટેન્ડર ટૂંક સમયમાં બહાર પાડી છે. દહેજમાં બીજો ડિસેલિનેશન પ્લાન્ટ ઊભો કરી છે. કચ્છમાં એક, દ્વારકા, પોરબંદર, વેરાવળ અને ભાવનગર, આ બધી જગ્યાએ આપણે ડિસેલિનેશન પ્લાન્ટ તાત્કાલિક શરૂ કરવા એની સૂચના સરકારે આપી દીધી છે. સૈદ્ધાંતિક નિર્ણય પણ કરી નાખ્યો છે. અને પાણી પુરવઠા GWIL, GIDC આ બધા લોકો આ એજન્સી તરીકે કામ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં પાણીનો દુકાળ એ ભૂતકાળ બને એ સરકાર જોવા માગે છે. અને આટલો મોટો દરિયા કિનારો આપણી પાસે હોય તો એ જ પાણીને આપણે મીઠું કરી અને વાપરીએ તો હું જેમ અત્યારે કોઈ અછત ઊભું ન થાય, જો એટલું ઘાસ કચ્છને મળી ગયું હોય, કચ્છમાં જ પાણી દરિયામાંથી સીધું આવીને થઈ શકે. એટલે જ સરકારે ગઈ વખતે જળસંચય અભિયાન શરૂ કર્યું. એમાં મેં મારો 1 મહિના સુધીનો દરેક જિલ્લામાં પ્રવાસ થયો હતો અને મેં ત્યારે આ જ વાત કરી છે કે એક તરફ પાણીના સ્ત્રોત વધારવા, હવે અત્યાર સુધી સ્ત્રોત માત્ર વરસાદનું પાણી અને નર્મદા, આ 2 સ્ત્રોત આપણી પાસે છે. ત્રીજા સ્ત્રોતમાં મેં કીધું છે ડિસેલિનેશન, એ આપણે આગળ વધી રહ્યા છીએ. ચોથા સ્ત્રોતમાં મેં કીધું છે રિસાયકલિંગ. દરેક જગ્યાએ, દરેક મહાનગરો, નગરોમાં, દાખલા તરીકે ભુજ, તો દરરોજનું ભુજ માની લો 30 MLD પાણી વાપરતું હોય, એ જ પાણી ગટરમાં પાછું છોડતું હોય, તો એ પાણીને શુદ્ધ કરી અને એની રિસાયકલ, રિયુઝ પીવામાં ન થાય પણ ખેતરોમાં પાણી આપી શકાય, ઇન્ડસ્ટ્રીઝમાં પાણી આપી શકાય, ઘાસ ઉગાડવામાં પાણી આપી શકાય, તો આ પાણીનો રિસાયકલિંગ થાય. અને એના પણ ટેન્ડર વડોદરા, જામનગર, ભાવનગર કોર્પોરેશનને બહાર પાડી દીધા છે કે જેટલું જામનગરનું પાણી વપરાય એ રિસાયકલ થઈ અને પાછું, અને એને કોર્પોરેશનને પણ આવક થશે, એ પાણી વેચશે. એમ દરેક મહાનગરો હવે આ કરી રહ્યા છે. એટલે આખી વોટર પોલિસી આપણે ડિક્લેર કરી છે અને આ બધું પ્રદૂષણ બંધ થાય, ડ્રેનેજ સિસ્ટમ પ્રોપર ચાલે, STP પ્લાન્ટો એને શુદ્ધ કરે અને એમાંથી રિસાયકલિંગ કરી અને મેક્સિમમ એક એક બુંદનો ઉપયોગ પૂરતો થાય અને એમાંથી આપણે વોટર ડેફિસિટ સ્ટેટ તરીકે બહાર.